વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 ચેપ્ટર નંબર 4 દ્વિઘાત સમીકરણની અંદર સ્વાધ્યાય 4.3 નો દાખલા નંબર 4 જે કુલ પ્રશ્ન છે એ આપણે ગણવાનો છે. અહીંયા રકમ લખી છે રહેમાનની આજથી 3 વર્ષ પહેલાની ઉંમર વર્ષમાં આપી છે ના વ્યસ્ત અને હવે પછીના 5 વર્ષ પછીના 5 વર્ષ પછીની ઉંમરના વ્યસ્તનો સરવાળો 1/3 છે તો તેની અત્યારની ઉંમર શોધો. અહીં આપણી પાસે 3 વસ્તુ છે. રહેમાનની આજથી 3 વર્ષ પહેલાની ઉંમર અને જે ઉંમર આપી છે એનો વ્યસ્ત, ત્યાર પછી 5 વર્ષ પછીની ઉંમર અને જે ઉંમર છે 5 વર્ષ પછીની એનો વ્યસ્ત, 3 વર્ષ પહેલાની અને 5 વર્ષ પછીની ઉંમરના વ્યસ્તનો સરવાળો 1/3 છે તો હાલની ઉંમર શોધો. મિત્રો, આવા કોઈ પણ ઉંમરના દાખલા હોય ત્યારે તમારી ઉંમરની કલ્પના કરી લો. દાખલા તરીકે અત્યારે તમે 10મા ધોરણમાં અભ્યાસ કરો છો, તમારી ઉંમર છે 15 વર્ષ. હવે 3 વર્ષ પહેલા તમે 7મું ધોરણ ભણતા હો, અત્યારે 10મા છો તો 3 વર્ષ પહેલા તમે 7મું ધોરણ ભણતા હો તો તમારી ત્યારે ઉંમર હોય 12 વર્ષ. અત્યારે 15 વર્ષના, 3 વર્ષ પહેલા તમે કેટલા વર્ષના હો? 12 વર્ષના. એટલે કે પહેલા આપ્યું હોય તમારી 3 વર્ષ, 10 વર્ષ પહેલા, 5 વર્ષ પહેલા, ત્યારે તમારી જે હાલની ઉંમર હોય એમાંથી તમારે જે આપ્યું હોય બાદ કરવાનું થાય. અહીંયા આપણે 3 વર્ષ પહેલા લખ્યું છે તો મેં 15 માંથી 3 વર્ષ બાદ કર્યું તો કેટલા વર્ષ થયો? 12 વર્ષ. હવે એવું જ અત્યારે તમારી ઉંમર છે 15 વર્ષ. અત્યારે તમારી ઉંમર છે 15 વર્ષ. 5 વર્ષ પછી, 5 વર્ષ પછી તમારી ઉંમર કેટલી થાય? તો કે અત્યારે 15 વર્ષના હોય પછી 16, 17, 18, 19, 20 વર્ષ. એટલે કે પછી આપ્યો હોય 5 વર્ષ પછી ત્યારે ઉંમરમાં વધારો થાય અને પહેલા આપ્યો હોય ત્યારે ઉંમરમાં ઘટાડો થાય. આ યાદ રાખજો, એનો આપણે ઉપયોગ કરવાના છીએ. તો હવે જો મિત્રો, અહીંયા આપણને અત્યારે રહેમાનની ઉંમર કેટલી છે એ ખ્યાલ નથી. રહેમાનની ઉંમર અત્યારે કેવડી છે, કેટલા વર્ષનો છે એ આપણને ખ્યાલ નથી. તો આપણે ધારીએ, ધારો કે રહેમાનની ઉંમર x વર્ષ છે. રહેમાન કેટલા વર્ષનો છે મને તમને ખબર છે નહીં, એટલા માટે આપણે એની ઉંમરને ધારી એક્સ વર્ષ. હવે અહીંયા પહેલી જગ્યાએ લખી છે વાત, અહીંયા લખ્યું છે અંડરલાઈન કરી કે રહેમાનની આજથી 3 વર્ષ પહેલાની ઉંમર. હવે કેટલા વર્ષ પહેલાની કીધું? 3 વર્ષ પહેલાની. તો 3 વર્ષ પહેલાની કીધું હોય ત્યારે ઉંમરમાં શું થાય? ઘટાડો. પછીનું કીધું હોય ત્યારે ઉંમરમાં શું થાય? વધારો. 3 વર્ષ પહેલા રહેમાનની ઉંમર એક્સ માઇનસ, પહેલા કીધું છે 3 વર્ષ પહેલા એટલે માઇનસ ની સાથે છે, ઘટાડો થાય. કેટલા વર્ષ કીધું? 3 વર્ષ. તો એક્સ માઇનસ કેટલા થાય? 3. પહેલા શબ્દ કીધું ત્યારે બાદ કરવાનું, કેટલા વર્ષ કીધું? તો કે 3 વર્ષ. હવે આપ્યું છે એમનું વ્યસ્ત, આ ઉંમર આપી એનું વ્યસ્ત કરવાનું. 5 હોય એનું વ્યસ્ત 1/5, 6 હોય એનું વ્યસ્ત 1/6,
7 હોય એનું વ્યસ્ત 1 ના છેદ માં 7 x હોય એનું વ્યસ્ત 1 ના છેદ માં x તો અહીંયા કેટલા છે x 3 એનું વ્યસ્ત થાય 1 ના છેદ માં x 3 હવે બીજી લીટી આપી છે અહીંયા 5 વર્ષ પછી કેટલા વર્ષ કીધું 5 વર્ષ પછી તો લખીએ 5 વર્ષ પછી મહેમાન ની ઉંમર પછી આ કોઈ જ્યારે ઉંમર નો હું થાય વધારો એટલે કે પ્લસ થાય કેટલા તો કે 5 વર્ષ આ કોઈ x 5 વર્ષ આ ઉંમર છે એમનો વ્યસ્ત અને એનો સરવાળો તેમના વ્યસ્ત નો સરવાળો 1 ના છેદ માં 3 છે એ પૂછ્યા આપણે વ્યસ્ત નો સરવાળો 1 ના છેદ માં 3 પહેલા આપણે જોઈ 3 વર્ષ પહેલા પછી 5 વર્ષ પછી અને સરવાળો 1 ના છેદ માં 3 તો હવે આપણે અહીંયા લખીએ માટે આ 3 વર્ષ છે એનું વ્યસ્ત એટલે 1 ના છેદ માં x 3 આ જે છે એનું વ્યસ્ત 1 ના છેદ માં x 5 હવે ઉંમર નો હું કીધો વ્યસ્ત નો હું કીધો સરવાળો વ્યસ્ત નો હું કીધું છે સરવાળો એટલે અહીંયા પ્લસ આ બે ઉંમર નો સરવાળો કેટલો થાય તો કે 1 ના છેદ માં 3 રેડી આ બન્યું છે આપણું સમીકરણ હવે આ સમીકરણ નો આપણે સાદું લખીએ માટે લસાઅ લઈએ x 3 x 5 આ લસાઅ x 3 અને x 5 લસાઅ આના છેદમાં જો મિત્રો x 3 છે x 3 છે અહીંયા તમે લસાઅ 2 છે x 3 છે કોણ નથી ઘટે છે કોણ x 3 છે આ નથી તો આપણે એને વડે ગુણવાનું 1 ને ગુણવાનું x 5 વત્તા આનો છેદ કરો x 5 છે તો લસાઅ x 5 છે કોણ નથી x 3 તો x 3 વડે ગુણો બરાબર 1 ના છેદ માં 3 માટે સાદું ભપીએ આનો ગુણાકાર કરો 1 નો કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર કરો એટલે મૂળ સંખ્યા જ આવે 1 નો ગુણાકાર કરવાથી ફેર પડે નહીં 1 ગુણ્યા 3 એટલે 3 1 ગુણ્યા 5 એટલે 5 1 નો ગુણાકાર કરો મૂળ સંખ્યા અહીંયા 1 નો ગુણાકાર કરવાથી કંઈ ફેર નહીં પડે x 5 x 3 છેદમાં છેદમાં ગુણાકાર કરવાનો છે તો અહીંયા તમે ગુણાકારમાં જુઓ આ x નો આ x સાથે ગુણાકાર એટલે x વર્ગ x ગુણ્યા x x વર્ગ આ x નો 5 સાથે ગુણાકાર અહીંયા જે નિશાની આવી છે લખવાનું પ્લસ x ગુણ્યા 5 એટલે 5 x હવે અહીંયા x નો કરો પૂરો હવે 3 નો 3 ગુણ્યા x 3 ગુણ્યા x પણ 3 કેવા છે માઇનસ એટલે માઇનસ 3 ગુણ્યા x એટલે માઇનસ 3 x હવે 3 નો 5 સાથે ગુણાકાર 3 નો 5 સાથે માઇનસ 3 અને પ્લસ 5 એટલે વધ્યો છે ઓછા 3 ગુણ્યા 5 એટલે 15 બરાબર 1 ના છેદમાં 3 હવે અહીં આપણે સાદું ભાગીએ જો સજાતીય પદનો સરવાળો અહીંયા સજાતીય પદ છે x અને x x વત્તા x માટે સજાતીય પદ નો સરવાળો x વત્તા x એટલે 2x હવે અહીંયા સજાતીય પદ છે 5 અને માઇનસ 3 એટલે 5 માંથી 3 બાદ કરો 5 માંથી 3 જાય એટલે પ્લસ 2 વત્તા 5 અને ઓછા 3 વત્તા 5 અને ઓછા 3 વધ્યો છે ઓછા 5 માંથી 3 જાય એટલે 2 મોટા પદની નિશાની છેદમાં x વર્ગ અહીંયા x વર્ગ છે એનું સજાતીય પદ કોઈ છે નહીં અહીંયા એટલું છે પ્લસ 5x અને માઇનસ 3x પ્લસ 5x અને માઇનસ 3 પ્લસ 5 માંથી માઇનસ 3 બાદ કરો પ્લસ 5x માંથી માઇનસ 3 જાય તો પ્લસ 2x
ઓછા 15 બરાબર 1/3 હવે મિત્રો અહીં આપણે ચોકડી ગુણાકાર કરવાનો તો કે આનો ગુણાકાર આ 3 નો ગુણાકાર 3 ભાગાકારમાં છે ગુણાકાર અને આની અને આ પદ છે છેદમાં આનો ગુણાકાર છે આ ગુણાકાર અને આ ગુણાકાર તો 3 ભાગાકારમાં છે એ ગુણાકાર લઈ લે આ 3 છે અહીં આવશે માટે 3 2x plus 2 equal અહીંયા આનો અહીંયા સાથે ગુણાકાર એટલે 1 x square plus 2x minus 15 આ ગુણાકાર કરી નાખીએ આનો ગુણાકાર 3 નો 2x સાથે ગુણાકાર એટલે આ બી નો ગુણાકાર કરીએ એટલે 3 2 6x હવે 3 નો આની સાથે ગુણાકાર પ્લસ 3 2 6 1 નો ગુણાકાર કોઈ પણ સંખ્યા સાથે કરો એટલે મૂળ સંખ્યા જ આવશે એટલે મૂળ સંખ્યા જે છે x વર્ગ પ્લસ 2x માઈનસ 15 આ બે પદ છે જમણી બાજુ છે એને આપણે આ બાજુ જવા દઈએ અહીંયા છે અને આ બાજુ આવવા દઈએ માટે અહીંયા કોઈ નહીં 0 x વર્ગ પ્લસ 2x માઈનસ 15 આ પ્લસ 6x ના બાજુ માઈનસ 6x પ્લસ 6 છે આ બાજુ એટલે માઈનસ 6 માટે x વર્ગ આ પ્લસ 2x આ માઈનસ 6x પ્લસ 2x માઈનસ 6 પ્લસ 2x એટલે માઈનસ 6 એટલે વત્તેવો છે ઓછા આ રીતનો હિસાબ કરીએ કે આ વત્તેવો છે ઓછા 6 માંથી 2 જાય 2 4x મોટા પર 2 મિશાણ કેટલા વધશે માઈનસ 4x બીજું તો કે અચળ પદ છે અહીંયા ઓછા 15 અને ઓછા 6 ઓછે છે વત્તા ઓછે છે વત્તાને સરળ કરો 15 માં 6 લખીએ એટલે 21 મોટા પદની નિશાની એટલે માઈનસ 21 બરાબર 0 હવે આપણે અવયવ તમને શીખવાડ્યા હતા આગળના વિડિયોની અંદર એ પ્રમાણે 21 ના એવા ભાગ પડો કે 4 વધવા જોઈએ તો સિમ્પલ અવયવ છે 7 3 21 7 3 21 કેટલા જોઈએ છે આપણે માઈનસ 4 કઈ હું ઉપરનું માઈનસ 4 જે મધ્યમ પર જોતું હોય કેટલા જોઈએ છે માઈનસ 4 તો આ બેમાંથી મોટું કોણ તો કે 7 એની પાસે આ નિશાની મૂકે મોટું હોય અમે કઈ હવે કઈ નિશાની મૂકવાથી જવાબ 4 આવે તો કે પ્લસ ની વધ્યો છે ઓછા 7 માંથી 3 એટલે 4 મોટા પદની નિશાની અહીંયા સહગુણક છે નહીં તો તમે ડાયરેક્ટ અવયવ લખી લો કોઈ x લખીને આ ડાયરેક્ટ લખીને બે અવયવ થઈ ગયા માટે x માઈનસ 7 x પ્લસ 3 બરાબર 0 હવે આપણે બે બરાબર લખી લખીએ માટે x ઓછા 7 બરાબર 0 અથવા x પ્લસ 3 બરાબર 0 માટે x આ માઈનસ 7 છે એ આ બાજુ આવશે એટલે 0 પ્લસ 7 એટલે અહીંયા થાય 7 આ 3 છે પ્લસ છે ઓલી બાજુ આવે તો માઈનસ એટલે માઈનસ 3 હવે જો આપણે x બરાબર માઈનસ 3 x શું થયું હતું તો કે ઉંમર x એટલે કોણ રહેમાનની હાલની ઉંમર હવે ઉંમર કેને માઈનસમાં હોય નહીં કોઈ પણ ઉંમર માઈનસમાં હોય નહીં એટલે જે શક્ય નથી ઉંમર છે માઈનસમાં હોય નહીં તો x બરાબર 7 માટે આપણને જવાબ મળી ગયો રહેમાનની હાલની ઉંમર રહેમાનની હાલની ઉંમર 7 વર્ષ થઈ મિત્રો સેલો દાખલો છે એક વખત નોટબુકમાં ગણજો હવે આપણે સ્વાધ્યાય 4.3 નો દાખલો 5મો જોઈએ એક વર્ગ કસોટીમાં શેફાલીના ગણિત અને અંગ્રેજીના ગુણનો સરવાળો 30 છે જો તેને ગણિતમાં 2 ગુણ વધુ
અને અંગ્રેજીમાં ત્રણ ગુણ ઓછા મળ્યા હોત તો તેમનો ગુણાકાર 210 થયો હોત તેણે આ બંને વિષયમાં કેટલા ગુણ મેળવ્યા હશે આવો મેળવો હવે અહીં આપણી પાસે એક વસ્તુ જુઓ શેફાલીના ગણિત અંગ્રેજીના ગુણનો સરવાળો 30 આપેલી લીધી છે ઈ અંગ્રેજી અને ગણિતના જે માર્ક છે એનો સરવાળો તો કેટલો થાય 30 ગણિતમાં કેટલા માર્ક છે ખ્યાલ નથી અંગ્રેજીમાં કેટલા માર્ક છે ખ્યાલ નથી તો એમના ગુણનો સરવાળો 30 થાય છે હવે આગળ ગણિતમાં 2 માર્ક વધુ છે અને ઇંગ્લિશમાં 3 માર્ક ઓછા છે ચલો ટોટલ તો થાય છે 30 તો આપણે કયા વિષયમાં કેટલા ગુણ છે ખ્યાલ નથી એટલે આપણે ધારી લઈએ ધારો કે ગણિતમાં મેળવેલ ગુણ x છે ગણિતમાં કેટલા માર્ક મેળવ્યા છે x હવે અંગ્રેજીનો માર્ક તો ખ્યાલ નથી પણ ગણિત અને અંગ્રેજીના માર્કનો સરવાળો છે 30 છે ગણિત પ્લસ અંગ્રેજી એનો ટોટલ છે 30 પહેલી અંડરલાઈન કરી છે ગણિત અને અંગ્રેજીના ગુણનો સરવાળો 30 ગણિત પ્લસ અંગ્રેજી બેના માર્ક ગણિતના માર્ક અને અંગ્રેજીના માર્કનો સરવાળો થાય છે 30 માટે ગણિતના માર્ક આપણે કેટલા થયા હતા x અહીંયા છે प्लस अंग्रेजी नामार बराबर 30 आईएक्स ने पहली बार जाओ तो मार्क अंग्रेजी नामार 30 माइनस एक्स इंग्लिश नामार पड़ी गया 30 और 6 एक्स हवे अपने અહીંયા લીટી આપી છે આ બીજી લાઈન કરી મેં ગણિતમાં બે ગુણ વધુ ગણિતમાં બે ગુણ વધુ તો માર્ક ગણિતના માર્ક કેટલા હતા x કેટલા માર્ક વધુ આવ્યા જે માર્ક હતા એના કરતા કેટલા આવ્યા બે માર્ક વધુ તો ગણિતમાં બે ગુણ વધુ તો માર્ક થાય છે x પ્લસ 2 જે કસોટી હતી એમાં આપણે ગણિતના માર્ક થયા હતા x પણ અંગ્રેજી કરતામાં ગણિતમાં બે ગુણ વધુ છે x પ્લસ 2 હવે અંગ્રેજીમાં 3 ગુણ ઓછા અંગ્રેજીમાં 3 ગુણ ઓછા તો માર્ક અંગ્રેજીમાં 3 માર્ક ઓછા હોય તો કેટલા થાય તો કે અંગ્રેજીના માર્ક કેટલા છે 30 ઓછા x અંગ્રેજીના માર્ક છે અંગ્રેજીના માર્ક કેટલા છે 30 ઓછા x પણ કેટલા ગુણ ઓછા છે 3 તો આમાંથી હું બાદ કરવાનું 3 બાદ તો 3 બાદ કરીએ તો 30 માંથી 3 ને એટલે 27 માઇનસ x આ જે માર્ક આવ્યા છે તેમનો ગુણાકાર 210 અહીં લખ્યું છે અંગ્રેજીના ગુણ 3 ઓછા તેમનો ગુણાકાર 210 તેમનો ગુણાકાર 210 થાય તેમનો એટલે કોણ તો કે ગણિતમાં 2 માર્ક વધુ આવ્યા 2 માર્ક અને અંગ્રેજીમાં 3 માર્ક ઓછા આવ્યા એ ઈ બેનો ગુણાકાર છે ઈ 210 થાય અહીંયા લખીએ હવે ગણિતમાં 2 ગુણ વધુ તો માર્ક કેટલા થાય x પ્લસ 2 અંગ્રેજીમાં 3 ગુણ ઓછા એટલે માર્ક કેટલા થાય તો કે 27 ઓછા x તેમનો હું કીધો ગુણાકાર ગુણાકાર એટલે અહીંયા ડોટ ની નિશાની કરવાની કેટલો ગુણાકાર થાય 210 હવે એનો સાદરૂપ આગળ મુજબ જવાનું માટે x નો 27 સાથે ગુણાકાર x નો 27 સાથે ગુણાકાર 27x
x નો x સાથે ગુણાકાર x નો x સાથે ગુણાકાર x વર્ગ અહીંયા માઈનસ ની સંખ્યા લઈએ માઈનસ હવે 2 નો વર્ગ 2 નો 27 સાથે ગુણાકાર 2 નો 27 સાથે ગુણાકાર કરીએ એટલે 54 અહીંયા પ્લસ છે એટલે પ્લસ 2 નો x સાથે ગુણાકાર 2 નો x સાથે ગુણાકાર 2 પ્લસ છે અને x માઈનસ એટલે વધતે ઓછે ઓછા 2 ગુણ્યા x એટલે 2x બરાબર 210 હવે આ બાજુના પદ છે એને પહેલી બાજુ જવા દઈએ બરાબર છે હવે પહેલી બાજુ જાતા પહેલા અહીં સજાતીય પદ એક છે એની બાદબાકી કરી લખીએ 27 અને 27x અને -2x +27x અને -2x 27 માંથી 2 બાદ કરવાના છે માટે 27 માંથી 2 એટલે 25x - x² +54 27 માંથી 2 ગયા એટલે 25 આ x² નું 54 નું બરાબર 210 પહેલી બાજુ નું વ્યવસ્થિત છે માટે આ દરેક પદ છે ને પહેલી બાજુ જવા દઈએ આ બધા પદ ને પહેલી બાજુ એટલે આ બાજુ પર વધશે ના એટલે 0 210 25x આ બાજુ આવશે એટલે -25x -x² આ બાજુ આવશે એટલે +x² +54 છે આ બાજુ આવશે એટલે -54 વ્યવસ્થિત લખીએ ક્રમ મુજબ તો કે પહેલા x² -25x 210 માંથી 54 બાદ કરવાના 210 માંથી 54 એટલે 10 માંથી 6 જાય 4 ગુણ્યા 6 10 માંથી 5 જાય એટલે 5 એટલે 156 બનશે 210 માંથી 54 બાદ કરીએ એટલે 156 અહીંયા નિશાન આવશે મોટા પદ પ્લસ બરાબર 0 હવે 156 ના એવા ભાગ પાડવાના છે 156 ના એવા ભાગ પાડવાના છે જેનો સરવાળો બાદબાકી કરતા માઈનસ પછી આવવા જોઈએ તો કે 13 ગુણ્યા 12 કરો એટલે 156 થાય મારે માઈનસ પછી જોઈએ છે અહીંયા કેટલા જોઈએ છે માઈનસ પછી તો આ બે માંથી મોટું કોણ તો કે 13 13 બાદબાકી સાથે મૂકવાની માઈનસ ની હવે પ્લસ મૂકો ભલે નહીં તો પછી નો થાય એટલે મારે પછી શું મૂકવો પડે માઇનસ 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 પ્લસ 13 માં 12 ના એટલે પછી મોટા પદ ની નિશાની મોટું પછી એટલે માઇનસ નિશાની એટલે માઇનસ પછી થઈ જાય અહીંયા સહગુણક નથી ત્યારે તો અમે પડો હોય અહીંયા શું મૂકવાનો x આ સીધી પ્રાપ્ત થઈ ગયા માટે આપણે બે અવયવ મળ્યા x ઓછા 13 x ઓછા 12 બરાબર 0 માટે x ઓછા 13 બરાબર 0 અથવા x ઓછા 12 બરાબર 0 માટે x બરાબર અને ઓલી બાજુ જાઓ અહીંયા 13 આ બાજુ આવશે 12 હવે આપણે કિંમત કરી x બરાબર 13 અને x બરાબર 12 x એટલે કોણ અહીંયા આપણને x બરાબર 13 અને x બરાબર 12 મળ્યા છે હવે x એટલે તો કે આપણે જાણ્યું હતું ગણિતમાં મેળવેલ ગુણ તો x બરાબર આપણે લખીએ જો x બરાબર 13 તો x એટલે ગણિતના ગુણ તો અંગ્રેજીના બાદ x એટલે 30 માંથી આપણે કેટલા બાદ કરવાના 13 કેટલા આવશે 17 બરાબર છે ગણિતમાં 13 માર્ક હોય તો અંગ્રેજીમાં કેટલા આવે 17 બીજું બધું જો x બરાબર 12 તો x બરાબર 12 એટલે x એટલે કોણ ગણિતના માર્ક ગણિતના માર્ક 12 હોય 12 હોય તો અંગ્રેજીના માર્ક 30 માઇનસ x બરાબર 30 ઓછા 12 કેટલા થાય 18
જો ગણિતના માર્ક છે ખાલી ના 13 હોય ગણિતના માર્ક 13 હોય તો અંગ્રેજીના માર્ક કેટલા થાય 17 13 અને 17 નો ટોટલ કરો કેટલો થાય 30 ખાલી અંગ્રેજીના ગણિતના ગુણ માની લો કે એના ગણિતમાં 12 માર્ક હોય તો અંગ્રેજીમાં કેટલા માર્ક છે 18 12 માં 18 નાખો તો કેટલા થાય 30 13 અને 17 નો ગુણાકાર એ આપણે જે મેળવું એ મુજબ 210 થાય તો આ પ્રમાણે મિત્રો દાખલો થયો છે ખાલી ગણિતના ગુણ ધારી લેવાના છે ગણિત અને અંગ્રેજીના ગુણનો સરવાળો 30 થાય એટલે આપણે ગણિતના માર્ક એટલે x અંગ્રેજીના માર્ક 30 એટલે અંગ્રેજીના માર્ક 30 x ગણિતમાં બે ગુણનો વધુ મળે ગણિતમાં બે ગુણ વધુ મળે તો એના માર્ક થાય x 2 અંગ્રેજીમાં ત્રણ ગુણ ઓછા મળે તો 30 માઈનસ x અંગ્રેજીના માર્ક એટલે એમાંથી ત્રણ બાદ કરો 27 માઈનસ x આ જે ગણિતમાં વધુ ગુણ આવ્યા અને અંગ્રેજીમાં ઓછા આવ્યા એનો ગુણાકાર છે 210 તો એ બેનો આપણે અહીંયા ગુણાકાર કર્યો અને આગળ સાદરૂપ કર્યો અહીંયા આપણે કિંમત લખવી પડે કે જો શેફાલીને ગણિતમાં 13 માર્ક હોય તો અંગ્રેજીમાં 17 અથવા ગણિતમાં 12 માર્ક હોય તો અંગ્રેજીમાં 18 માર્ક